લક્ષ ગ્રુપ ટ્યુશન, હું રવિ પટેલ લક્ષ ગ્રુપ ટ્યુશનમાં તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વિષય છે ધોરણ 10, તેની અંદર સંભાવના ચેપ્ટર. સંભાવનાની અંદર વિડીયો નંબર 11 આપણે બનાવી રહ્યા છે. જો આગળના વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો, જેથી તમને ખબર પડે. હવે હું પ્રશ્ન વાંચું છું, ઉદાહરણ નંબર 7 પેજ નંબર 264 ઉપર આપેલું છે પ્રશ્ન. ધોરણ 10માં 40 વિદ્યાર્થીઓ છે, તેમાંથી 25 શું છે? છોકરીઓ અને 15 છોકરાઓ છે. વર્ગ શિક્ષકે એક વિદ્યાર્થીને પ્રતિનિધિ એટલે કે મોનિટર તરીકે પસંદ કરવાનું એ નક્કી કર્યું છે. તે દરેક વિદ્યાર્થીઓના નામ ભિન્ન ભિન્ન ચિઠ્ઠી પર લખે છે, એટલે દરેક વિદ્યાર્થીનું નામ એક એક ચિઠ્ઠીમાં લખી કાઢે છે. 40 એ 40 વિદ્યાર્થીઓ, એટલે ચિઠ્ઠી કેટલી બનશે મિત્રો? 40 ચિઠ્ઠીઓ બનશે. ચિઠ્ઠી એક સમાન છે, પછી તે ચિઠ્ઠીઓને થેલામાં મૂકી દે છે અને મિશ્રણ એટલે કે અંદર મિશ્ર કરી દે છે, બધી ભેગી કરીને કાઢે છે. પછી તે થેલીમાંથી એક ચિઠ્ઠી એ કાઢે છે, એટલે કે અને એમાંથી કોઈ છોકરીનું નામ હોય અથવા છોકરાનું નામ હોય તેની સંભાવના શોધો. તો મિત્રો કુલ ચિઠ્ઠી કેટલી હશે? એન બરાબર 40 હશે. મિત્રો કુલ સંખ્યા કેટલી બનશે? 40 બનશે. તો છોકરીનું નામ લખેલ હોય ચિઠ્ઠી પર, એટલે કે છોકરીનું નામ લખેલ ચિઠ્ઠી પસંદ થાય તે ઘટનાને આપણે ઈ લઈએ તો પી ઈ થાય, એમ ભાગ્યા એન. મિત્રો તમારા ઉદાહરણમાં ક્યારેય એમ ભાગ્યા એન આપ્યું નથી, પણ જૂના કોર્સમાં આવતું હતું માટે આપણે લખીએ છીએ. ત્યારબાદ છોકરીઓનું નામ લખેલ ચિઠ્ઠી પસંદ થાય તે ઘટનાને એફ લઈએ, એટલે પી એફ, એમ ભાગ્યા એન. કુલ કેટલી? તો કે 40. અહીંયા પણ કુલ કેટલા? 40. પહેલાં પણ આપણે આગળના દાખલામાં આ રીતે કરી ચૂક્યા છીએ. ત્યારબાદ મિત્રો અંદર લખ્યું છે કે છોકરીઓનું નામ પસંદ થાય છે. છોકરીઓ કેટલી છે? 25. તો અહીંયા લખો 25. તો 25નો આપણે અવયવ પાડીએ તો પાયો પાયો 25. અહીંયા આગળ આપણે જોવા જઈએ તો 8 × 5 = 40. તો 5 ગયા 5 ગયા, એટલે કે 5 ભાગ્યા 8 આનો જવાબ હશે. ત્યારબાદ અહીંયા આગળ લખ્યું છે કે છોકરાઓનું નામ પસંદ થાય છે. છોકરા કેટલા છે? તો કે 15. તો 15ના અવયવ પાડવા જાઓ તો 5 × 3 = 15 અને 8 × 5 = 40. 5 ગયા 5 ગયા, એટલે 3 ભાગ્યા 8 આનો આન્સર હશે. વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ જો કોઈપણ વિદ્યાર્થીઓને જે ટ્યુશન નથી રાખી શકતા એમને અવશ્ય શેર કરો, જેથી ઘરે બેઠા ભણી શકે. ખૂબ ખૂબ ધન્યવાદ અમારો વિડીયો જોવા બદલ. આભાર તમારો.